चलो अगर आज होता ना भी स्टार्ट करिए जी। चलो आपने गई काले चले पूर्ण घन रीत बनाई थी अवयवीकरण की, हवे आपने शून्य कोने कहेवाय ए भणीए छे अने पछी शून्य शोधवानी रीत भणीशु अने पछी दसमु धोरण चालू थशे। અહીંયા લખીશ આપણું નવમા ધોરણમાં આવી જ ગયેલું શૂન્ય છે કે નહીં તે ચકાસવાની રીત ધ્યાનથી જોજો મિત્રો। एक्स की जे किम्मत के किम्मत ने पी ऑफ एक्स में मुकी सादुरूप आपता जो पी ऑफ एक्स बराबर जीरो मळे तो एक्स की आ किम्मत के किम्मतो आपेल बहुपदी ना शून्य छे के कहेवाय। आपने x नी एवी किंमत p ऑफ x मां मूकीए अने एनु सादुरूप आपीए अने जो सादुरूप आपता जवाब जीरो आवे p ऑफ x नो तो ये आपेल किंमत x नो शून्य छे तेम कहेवाय। बहु महत्वनी वस्तु छे आ। उदाहरण लो एक्स बराबर माइनस टू ए पी ऑफ एक्स बराबर एक्स स्क्वायर माइनस चार शून्य छे के नहीं। अब पी ऑफ एक्स छे एक्स स्क्वायर माइनस फोर यहाँ एक्स की जगह अपने माइनस टू मुकवानु छे तो एक्स की जगह माइनस टू मुकीए माइनस नो वर्ग दस चार ऊंचा चार जीरो पी ऑफ माइनस टू जीरो मिली गयो माटे एक्स बराबर माइनस टू ए p ऑफ x नु शून्य छे तेम रकम लखी तो पण लगाय x² - 4 नु शून्य छे तेम कहेवाय। બીજો ઉદાહરણ લઉં છું p ऑफ x x = -2 અને -1 x स्क्वायर माइनस थ्री एक्स प्लस फोर नो शून्य छे के नहीं। अपने पी ऑफ एक्स आप एक्स की जगह माइनस टू मूकी दी माइनस टू नो वर्ग थ्री इंटू माइनस टू माइनस नो वर्ग धन माइनस माइनस प्लस जीरो थतु नथी माटे एक्स बराबर माइनस बी ए पी ऑफ एक्स नु शून्य नथी। चलो एक्स बराबर माइनस एक लीए जब माइनस नो वर्ग धन आपण जीरो नथी माटे एक्स बराबर माइनस एक ए पी ऑफ एक्स नु शून्य नथी। चलो मित्रों आ तमने हवे खबर पड़ी गई हशे शून्य छे के नहीं केवी रीते चकासी शकाय ए ख्याल आई गयो भाई बधाने। हा सर। हा सर। हवे आपणे खरेखर आ तो शुं छे કે તમને x ની કિંમત આપી દીધી છે પણ કોઈ તમને ઊંધું પૂછે ઊંધું કે શૂન્ય શોધીને બતાવો। હવે આપણે કામની વસ્તુ શરૂ થઈ બધી ધ્યાન રાખજો કોઈને કઈ પણ તકલીફ લાગે તો પૂછી શકે છે।
शून्य शोधवानी जवाब जीरो शून्य शोध्या कहवा आपेल बहुपदी पी ऑफ एक्स ना शून्य शोधवानी बे रीत छे पहलू है बीज गणित आपेल बहुपदी पी ऑफ एक्स ना अवयव पाड़ी बराबर जीरो लई एक्स की किंमत शोधवी जे पी ऑफ एक्स ना शून्य गणाय बीजू आपेल बहुपद आलेख की रीत आपेल बहुपदी पी ऑफ एक्स में योग्य किंमत पसंद करी आलेख दोरी आलेख दोरवामां आवे छे आलेख एक्स अक्ष ने ज्यां छेदे तेने पी ऑफ एक्स नो शून्य कहवाय छे। शून्य शोधवानी बे रीतो थई। पहली रीत छे अवयवीकरणनी रीत जेमां तमारे आपेल बहुपदीना अवयव पाड़वाना एना बराबर जीरो लईने समीकरण सोल्व करता एवी रीते एक्स नी किंमत शोधवानी ए पी ऑफ एक्स ना शून्य गणाय। बीजी रीत आपेल बहुपदी नी रकम जे आपी होय एमां योग्य किंमत जाते लेवानी आलेख दोरवानो आलेख दोरवानो ए आलेख एक्स अक्ष ने ज्यां ज्यां छेदे ए रकम ए किंमत ए पी ઓફ એક્સ ના શૂન્ય કહેવાય। એટલે મિત્રો આ વસ્તુ 10માં ધોરણની હતી આ વસ્તુ 9માં ધોરણની હતી આ ધોરણ 9માં આવી ગયું યાર આપણે શીખવાનું છે અત્યારે પહેલા હજી આપણે આ શીખીએ પછી ધીમે ધીમે આની પર જઈએ છીએ। ચલો ધ્યાન અહીંયા અહીંયા જ લખું છું રીત નંબર એક ધોરણ નવની બીજ ગણિતની રીત કૌંસમાં અવયવ પાડીને શૂન્ય શોધવાની રીત જેટલું ધ્યાન રાખશે એટલું મજા આવશે। ચોપડીમાં તો હજી દસમું ધોરણ 2.1 અહીંયાથી શરૂ થાય છે આનાથી આપણે આજે હજી નવમા ધોરણમાં જ ભણીએ પણ આ આવડે તો તમને ઈઝી થઈ જાય આખું ચેપ્ટર એટલા માટે પી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ 3x માઇનસ 4 ના શૂન્ય શોધો। આપણે ધોરણ 9 ની રીતથી જ કામ કરીએ અત્યારે પહેલા તો જે રકમ આપી છે એના બરાબર 0 લઈ લેવાનું p ઓફ x બરાબર જે x ની જગ્યાએ 0 નથી મૂકવાનું એના બરાબર 0 લેવાનું p ઓફ x બરાબર 0 લેવાનું અને હવે આના અવયવ પાડીશું। ચલો આના અવયવ કેવી રીતે પાડીશું એ જોઈએ છે ભાગલા પાડોની રીત થશે આમાં 4 એકા 4 ને એવા ભાગ પાડો બાદબાકી કરીને 3 આવે 4 એકા 4 નેના અવયવ પાડીએ છે ભાગલા પાડોથી एक्स स्क्वायर 4x 1x माइनस 4 इज इक्वल टू 0 मोटा पद आगे मध्यम पद मूकी ना नाना पद आगे विरुद्ध चिन्ह बाद बाकी थी आया था भागला थी आ माइनस हो એટલે बाद बाकी थी भागला पड़ा 4 ने એવા ભાગ પડે બાદ બાકી 3 આવે 4 1 4 અમારી x કોમન કાઢી x 4 અમારી માઇનસ 1 કોમન કાઢી x 4 અહીંયા x 4 x માઇનસ 1 एक्स प्लस 4 बराबर 0 अथवा एक्स माइनस 1 बराबर 0 एक्स बराबर माइनस 4 अथवा एक्स बराबर a। मित्रों अवे तमे आ माइनस 4 ने यहाँ मुकी दो तमे एने यहाँ माइनस 4 मुकसो यहाँ एक्स लेते
माइनस चार नो वर्ग सोल वत्ता त्रण गुणिया माइनस चार माइनस बार ओछा चार सोल ओछा सोल जीरो आई गयो एक मूकी जो एक नो वर्ग एक त्रण एका त्रण एक ने त्रण चार चार ओछा चार एटले जीरो एटले आनो जवाब पण जीरो मळी गयो आ मुकता पी ऑफ एक्स नो आ बंने एना शून्य थे एवं साबित थाय छे आम p ऑफ x बराबर x स्क्वायर प्लस 3x माइनस 4 ना बे शून्य माइनस 4 અને 1 છે चलो भाई બીજો કાઢો p ऑफ x बराबर 3x माइनस 4 ना શૂન્ય શોધો તો આપણે શું કરવાનું બીજગણિત રીતે તો આપણે હજી આલેખ નથી શીખવાડ્યું મેં તો p ઓફ x બરાબર 3x માઈનસ 4 એના બરાબર 0 લઈ લેવાનું હવે આના અવયવ પડતા હવે કોઈ અવયવ ના પડે આના પડતા હતા બે ઘાત પડું એટલે એક જ ઘાત પડું આ સમીકરણ સોલ્વ થઈ ગયું સીધું 3x બરાબર 4 x બરાબર 4 તૃતીયાંશ એટલે x બરાબર 4 તૃતીયાંશ અહીંયા મૂકી જો જો અહીંયા 4 તૃતીયાંશ મૂકો તો શું થાય આવું થાય 3 * 4 તૃતીયાંશ ઓછા 3 આવું ઓછા 4 આવડી ગયું ચાર ઓછા ચાર આવી ગયો ઝીરો જવાબ એટલે x બરાબર 4 તૃતીયાંશ y ઓફ x નું શૂન્ય છે ખબર પડે બધાને બીજો દાખલો લો p ઓફ x બરાબર x ગણું છે 1 ના શૂન્ય શોધો એના બરાબર 0 લઈ લીધું x ગણ આમાં આવડો પાડવાની જરૂર જ નથી સીધી કિંમત માઇનસ 1 ને આમ લઈ ગયા x ગણ ઇઝ ઇક્વલ ટુ 1 તો એનું ઘનમૂળ x બરાબર 1 કોનો ઘન કરીએ તો 1 આવશે 1 આમ x બરાબર 1 એ p ઓફ x નું શૂન્ય છે ચલો ભાઈ આ રીતમાં કોઈને પૂછવું છે સર એટલે આમાં છેલ્લે જે પણ જવાબ આવે એ p ઓફ x નું શૂન્ય જેવું એટલું થાય પછી આગળ કશું ના આવે તમને પ્રશ્ન શું પૂછે વાંચો પ્રશ્ન પ્રશ્ન શું પૂછ્યો છે પ્રશ્ન વાત જો શૂન્ય શોધવાનો હા શૂન્ય શોધવાનો x ની જે કિંમત મળી એ શૂન્ય છે પછી આગળ શું કરીએ આપણે ખબર પડી હું શું બોલ્યો ખબર પડી બધાને હા સર હા તમે તારો મેળવી શકો તારો તમારો જવાબ સાચો એક ખોટો તારો મેળવવો હોય તો x ની જગ્યાએ 1 મૂકો ચલો p ઓફ 1 કરીએ આપણે તો અહીંયા 1 નો ઘન ઓછા 1 એક ઓછા 1 શું જવાબ આવ્યો 0 એટલે આપણો જવાબ સાચો છે કે x ની જગ્યાએ 1 મૂકી તો p ઓફ x નો જવાબ 0 મળ્યો એટલે એ શૂન્ય થઈ ગયો એ ચકાસ્યું કહેવાય શૂન્ય છે કે નહીં આપણે એવું નથી કરવાનું આપણે શૂન્ય શોધવાનું છે એટલે આપણે x ની કિંમત એવી શોધવાની છે કે જેને આમાં મૂકીએ તો જવાબ 0 આવવો જોઈએ એટલે આપણે x ની કિંમત શોધી નાખી x બરાબર 1 મળ્યો આપણને x ની કિંમત આપણને મળી ગઈ આ ખબર પડે ભાઈ બધાને આગળના પહેલા દાખલામાં 3 પદ હતા ને આગળના દાખલામાં 3 પદ એક મિનિટ આગળના દાખલાની રકમમાં નિયમ શું હતો યાદ કરજો એમાં મેં નિયમ લખાવ્યો હતો શું લખાવ્યો હતો નિયમ રકમમાં 3 પદ હોય 3 પદ હા અને પહેલી રીત ના થતી હોય રીત નંબર 1 પૂર્ણાંક ની પછી તો ભાગલા પાડોની રીત થાય તો ભાગલા પાડો મેં a બરાબર 1 c બરાબર -4 ગુણાકાર ac -4 માઇનસ આયો ગુણાકાર એટલે બાદબાકી કરીને આપણે આ 3 લાવવાના છે એવી સંખ્યા શોધો જેનો ગુણાકાર 4 થાય બાદબાકી 3 થાય ખબર પડી તમને હવે આમાં તો મોટા મોટી ઘાત જ 1 છે નોર્મલી પરિસ્થિતિમાં આપણે શું કરીએ છીએ
समीकरण सोल्व करव तो एक्स की किंमत शोधवी हो तो एक्स होइए अपनी जो तो अपनी जो एक्स हो तो दाखिल जो अक्स आई गो अपनी जोड़े तो सीधो जवाब मिली गो बे घात ने एक एक घात में फेरवी ना तो अँ एक घात वालू पद है बधी कशुज ना करवाने एक्स की किंमत शोधवा तो आ समीकरण सोल्व कर तू कई रीते त्रो पद बना मैंने कह नहीं हो तो कोई ने पूछू दे भाई नहीं पी हम दसमा धोरण नी आलेख नी रीत चालू करी है हूँ फोटो पाड़ी लो बधाए विना संकोचे पूछवू हजी पण कहू छू के जेटलू पूछशो एटलो तमने फायदो थशे आपणे कोई उतावळ नथी आ चेप्टर अठवाडियामां पती जशे अठवाडिया 10 दिवसमां એટલે 25 મે સુધીમાં આ ચેપ્ટર પતી જવાનું છે 24 મે સુધી સમજી લેજો બધું બધું 24 મે કહું એટલે મને કોઈ ઉતાવળ જ નથી તમે પ્રશ્ન પૂછશો તમારા મગજની ક્લિયરિટી થાય તો તમે ભણશો ઇન્ટરેસ્ટ થશે તમને કારણ કે તમે ત્યાં બેસીને કેવી રીતે ભણો એ મને દેખાતું નથી हूँ जी सकते वे घड़ी मैं बोर्ड वर्क है आ लैंग्वेज ना लेक्चर नहीं लैंग्वेज लेक्चर में क्यों हूँ अम साम मेरे अत्यार बोर्ड पर लखी समझा घना ऊँटा ऊँटा भणता है घना खाता खाता भणता घना टीवी जो भणता हो वस्तु शक्य नहीं बने ये ध्यान रखो तमें तब जितलू ध्यान थी भणशो एटला प्रश्न पूछो एट मजा आ चलो हूँ फोटो पाड़ी लो चलो भाई जो हवे आलेख नी रीत भणीए छे ध्यान थी जो जो दसमा धोरण नुं शुरू थयुं शून्य शोधवा माटे आलेख नी रीत चलो रकम जोई लीए आ रीत में लखेलू तो लखते
पहलो पॉइंट सुरेख बहुपदी p of x is equal to ax plus or minus b माटे एक शून्य होय वधुमा वधु एक शून्य होय द्विघात बहुपदी जेनो आलेख यहाँ जोड़े लगते जो जेनो आलेख एक रेखा मारे द्विघात बहुपदी p of x is equal to ax square plus bx plus c माटे वधुमा वधु बे शून्य होय पाचा बे प्रकार जो ए धन होय तो आलेख ऊपर नी तरफ खुल्लो वक्र मळे जो ए ऋण होय आ सुधी हमारा चिंता ना करसो हमारा दाखलो नहीं एटले खबर पड़े नीचे नी तरफ खुल्लो वक्र मळे त्रिघात बहुपदी एक गण प्लस बी एक्स स्क्वायर प्लस सी एक्स प्लस बी नो आलेख ने वधुमा वधु त्रण शून्य होय जेनो आलेख सामान्य रीते प्रकार नो मळे छे आम एन घात धरावती बहुपदी ने वधुमा वधु एन शून्य होय चलो समझाऊ छू मित्रों ध्यान राखजो बहु मजानु सहेलू है चलो ध्यान शु कहवा मांगे मित्रों तमने ये तो खबर पड़ी है सुरेख बहुपदी द्विघात छे के त्रिघात छे दाखलो गणता पहला दाखला ना घणा बधा जवाब तमने खबर ज हशे तो जो सुरेख बहुपदी होय एने वधुमा वधु एक शून्य आनी घात केटली मोटा मोटी घात एक आनी घात केटली मोटा मोटी बे आनी घात केटली मोटा मोटी त्रण तो जेटली घात होय એટલા વધુમાં વધુ શૂન્ય મળે એટલે આમાં મોટા મોટી ઘાત એક છે તો એને વધુ વધુ એક શૂન્ય મળે આની મોટા મોટી ઘાત બે છે તો એને વધુ વધુ બે શૂન્ય મળે એટલે કે બે શૂન્ય મળે અથવા એક મળે અથવા એક પણ ન મળે પછી આની મોટા મોટી ઘાત ત્રણ છે તો આને વધુમાં વધુ ત્રણ શૂન્ય મળે એટલે આને ત્રણ શૂન્ય પણ મળે બે પણ મળે એક પણ મળે અને એક પણ ના મળે એવું પણ હોય એટલે n ઘાત ધરાવ કોઈ બહુપદીને 10 ઘાત છે મોટા મોટી એને કેટલા શૂન્ય હોઈ શકે તો એને વધુમાં વધુ 10 શૂન્ય હોઈ શકે કોઈ બહુપદીને 5 ઘાત છે મોટા મોટી એને કેટલા શૂન્ય હોય એને વધુમાં વધુ 5 શૂન્ય હોઈ શકે એટલે બહુપદીની જેટલી ઘાત હોય વધુમાં વધુ એટલા શૂન્ય મળી શકે છે હું શું બોલો ખબર પડી ગઈ બોલો ભાઈ સર હા બોલો સર વધુમાં વધુ ગમે તેટલા શૂન્ય હોઈ શકે જેમ કે 12 15 હું તમને એક પ્રશ્ન પૂછું છું કે કોઈ મે આ રકમ લખી ચલો અને કેટલા શૂન્ય હોઈ શકે 20
વધુમાં વધુ 20 20 હોય એવું નહીં x ના 20 જવાબ મળે એવું ના હોય પણ વધુમાં વધુ 20 જવાબ મળશે x ના એવું કહેવાય પછી એક પણ ના મળે તો એ એવું જ કહેવાય વધુમાં વધુ 20 નો મતલબ શું થયો 20 કે 20 થી ઓછા કોઈ રકમ આવી છે x ની 4 ઘાત ઓછા x સ્ક્વેર વત્તા 3x ઓછા 5 આ રકમને કેટલા શૂન્ય મળે વધુમાં વધુ 4 હા વધુમાં વધુ 4 એટલે x ની 4 તો 4 કિંમત આવશે આ તો 3 આવશે આ તો 2 આવશે આ તો 1 આવશે કાં તો નહીં મળે એક પણ નહીં મળે એવું પણ થઈ શકે વધુમાં વધુ 4 નો મતલબ 4 કે 4 થી ઓછા બોલો ભાઈ કોઈને કંઈ પૂછવાનું તો શું કહું છું हेलो हाँ बोलो अगर अगर जो बोलने इतना डाटा है तो वो शून्य एक या नहीं एक पर शून्य नहीं हो लखवा हाँ एक पर शून्य थी यू लखवा चल वो स्टार्ट करूँ जो जोता है तो बहुत मजा आता है सुरेख बहुपदी ना शून्य शोधवानी आलेख द्वारा शोधवानी रीत सुरेख बहुपदी એને વધુ મધુ કેટલા શૂન્ય હોય સુરેખ બહુપદી ને એક મોટા મોટી ઘાત એક હોય વધુમાં વધુ એક શૂન્ય હોય સુરેખ બહુપદી નો આલેખ એક રેખા મળે સુરેખ બહુપદી ને જો શૂન્ય હોય તો એનો આલેખ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે જુઓ આપણે એક રકમ લઈએ તો તમને મજા આવશે દાખલો ચોપડીનો છે અને એક નોંધ પણ લખું છું આલેખ વાય અક્ષને જ્યાં છેદે તે શૂન્ય ન ગણાય શૂન્ય કોણ ગણાય જે એક્સ અક્ષને છેદતું હોય એને જ ગણાય કારણ કે આપણી રકમ એક્સ ના સ્વરૂપમાં હોય એટલે પી ઓફ એક્સ બરાબર 3x માઇનસ 6 ના શૂન્ય શોધી આલેખ દ્વારા દર્શાવો ઊંધું પાડું છે આલેખ દોરી શૂન્ય શોધો પણ એ અઘરું પડે એટલે આપણે શું કરીએ છીએ પહેલા શૂન્ય શોધી નાખવાના કોઈ પણ દાખલામાં જો બનતા હોય તો મળતા હોય અને પછી આલેખ દ્વારા દર્શાવવાનું તો તમારો દાખલો ખોટો જ નહીં પડે જો સમજાવ પહેલા આપણે બીજ ગણિતથી શૂન્ય શોધી નાખવાનું પી ઓફ એક્સ બરાબર 3x માઇનસ 6 બરાબર 0 3x ઇઝ ઇક્વલ ટુ 6 એક્સ બરાબર 6 ભાગ્યા 3 એક્સ બરાબર 2 આ પી ઓફ એક્સ બરાબર 3x માઇનસ 6 નું શૂન્ય કયું મળ્યું 2 છે ચલો એક શૂન્ય મળી ગયું અને વધુમાં વધુ એક જ શૂન્ય હોય તો આપણને મળી ગયું એટલે શૂન્ય મળી ગયું આપણને હવે એને આલેખ દ્વારા દર્શાવવાનું છે આલેખ માટે તમારે આવું કોષ્ટક બનાવવું x p of x ચલો અહીંયા તમારે x ની જુદી જુદી કિંમતો પસંદ કરવાની આપણે આલેખમાં આવેલી ચલો x બરાબર 0 મૂકીએ ગમે તે લેવાય 0 મૂકીએ અહીંયા મોઢે આવે ને તમને અહીંયા 0 મૂકો 3 ગુણ્યા 0 એટલે 0 0 ઓછા 6 મૂકો અહીંયા p ઓફ 0 3 ઇન્ટુ 0 ઓછા 6 0 ઓછા 6 એટલે માઇનસ 6 તો p ઓફ 1 મૂકો 3 ઇન્ટુ 1 ઓછા 6 3 ઓછા 6 માઇનસ 3 p ઓફ 2 મૂકો 3 ઇન્ટુ 2 ઓછા 6 6 ઓછા 6 0 3 બિંદુ લેવાના હોય 4 લેવાના હોય બધું બધું પણ એક ધન લેવાનું ઋણ પણ લેવાનું તો મજા આવશે તમને અત્યારે તો વાંધો નહીં આવે પણ દ્વિઘાત ને ત્રિઘાતમાં જરૂર પડશે ચલો એટલે 0 1 2 માઇનસ 1 એક મિનિટ અહીંયા માઇનસ 6 આ માઇનસ 3 આ 0 માઇનસ 3
આ જે થયું એ x ની જગ્યાથી અને આપણે p ઓફ x મેળવ્યું. ઓકે, એનો આલેખ દોરીએ, ધ્યાનથી જોજો. જે ચાર ચરણ વાળું હતું એ 0 1 2 3 4 આ x ડેશ y y ડેશ 1 2 3 4 5 6 7 8 9 minus 1 minus 2 minus 3 minus 4 minus 5 minus 6 minus 7 minus 8 minus 9 અહીંયા minus 1 minus 2 minus 3 minus 4 minus 5. ચલો હવે આપણે આલેખ દોરીએ. 0 minus 6, 0 minus 6 ને x અક્ષ પર 0 અને y અક્ષ પર minus 1 minus 3, 1 x અક્ષ પર 1 ને y અક્ષ પર minus 3, પછી 2 ને 0, 2 ને 0, minus 1 minus 9, minus 1 minus 9, x અક્ષ પર minus 1, y અક્ષ પર minus 9. હવે આને જોડતી રેખા દોરવાની, એક જ લાઈન જ મળશે આપણને, સીધી જ રેખા મળશે. અહીંયા આપણી રકમ રાખવાની p ઓફ x બરાબર 3x minus 6. હવે જુઓ તમે કે આનો આલેખ, પહેલા આવું વાક્ય લખવાનું, p ઓફ x બરાબર 3x minus 6 નો આલેખ. એક રેખા મળી છે જે x અક્ષને ક્યાં છેદે છે? 2 0 માં છેદે છે, માટે x બરાબર 2, જે p ઓફ x 3x minus 6 શૂન્ય થાય. x ની કઈ કિંમત થઈ એનું શૂન્ય થયું? તો કે 2, એ આ રકમનું શૂન્ય કહેવાય. બોલો ભાઈ, હવે કોઈ પૂછતો તું મને? કોઈ વચ્ચે વચ્ચે પૂછતો તું ભાઈ? કોઈને પૂછવું હોય પૂછો, એમ હું તમને પૂછું છું ભાઈ. સર, હા બોલો. હા, સીધી રેખા ના મળે તો મળે છે ના મળે તાર રકમ માં અહીંયા ભૂલ કર્યું. આ બિંદુ શોધવા સુરેખ બહુપદી નો આલેખ સીધી રેખા જ મળે, જેની ઘાત વધુ વધુ એક હોય એનો આલેખ રેખા જ મળે, એ એક્સ અક્ષ ને ગમે ત્યાં છેદે. અને એ જો તમને વાંકી ચૂકી રેખામાં સમજી લેવાનું કે તમે આ બિંદુ લેવામાં ભૂલ કરી છે, એક જ લાઈનમાં આવતા બિંદુઓ હોય. ખબર પડે હું શું બોલું છું? હા સર. ફોટો પાડી સર. હા બોલો સર. તમે આ દાખલામાં ઓલે બિંદુઓ શોધ્યા, એમાં તમે કીધું તો વધુ વધુ ચાર મળે, તો દરેક દાખલામાં વધુ વધુ ચાર મળે. આમાં ચાર, આની વાત કરે? આમાં તો તમે 1000 લો ને, બસ જેટલા લેવાય તો લેવાય તારે, પણ તારે આલેખમાં આમાં જોઈએ. આપણે તો ત્રણ બિંદુની જરૂર છે આલેખ દોરવા માટે, પણ ચાર પાંચ લેવાના, એટલે કદાચ ક્યાંક ભૂલ હોય તો આપણને ખબર પડી જાય. આમાં તમારે જેટલા, તમારી ઈચ્છિત સંખ્યા લેવાની બિંદુ લઈ શકાય. હા, એક્સ ની કિંમત તમારે લેવાની. એક્સ ની હું અહીંયા 1000 કિંમત મૂકું છું, બધામાં જવાબ લખું છું, પણ એક્સ ની એવી કઈ કિંમત છે કે જેમાં જવાબ 0 આવે છે? તો ખાલી 2, તો એનું શૂન્ય 2 થયું આ રકમ. શું બોલો, ખબર પડી ગઈ? હા સર. ઓકે, કોઈને પૂછવું છે ભાઈ? હું ફોટો પાડી લઉં. ચલો આગળ, કોઈને પૂછવું નથી ને? ચલો એક બીજો દાખલો લો. કોઈ પણ રકમ બનાવી શકે આમાં. ચલો, કોણ બનાવજો ફટાફટ? p ઓફ x ઇઝ ઇક્વલ ટુ 4x પ્લસ 12, આવું છે.
એના બરાબર 0 પેલા શૂન્ય શોધી નાખીએ 4x = - 12 x = - 12 ભાગ્યા 4 x = - 2 એટલે એમ શૂન્ય મળી ગયો આપણે દાખલો ના ગણીએ ને તો આપણો જવાબ આવી ગયો આલેખ ના દોરીએ તો પણ આપણે આલેખ દ્વારા દર્શાવવાનું એવું કીધું છે આમ x = - એટલે આપણો આલેખ જે રેખા મળશે ને અહીંયા - 3 માંથી આમ પસાર થતી રેખા મળશે x = - 3 એ p of x = 4x + 12 નું શૂન્ય છે ચલો હવે આલેખ માટે આપણે બોક્સ બનાવીશું અહીંયા x p of x 4x - 12 તો તમારી ઈચ્છા થાય એ રકમો લઈશું આપણે ચલો x બરાબર આપણે ધારો કે 0 લઈએ તો અહીંયા માઇનસ 12 આવે 1 લઈએ માઇનસ 8 2 લઈએ તો માઇનસ 4 3 લઈએ 0 પ્લસ 12 સોરી અહીંયા પ્લસ 12 p ઓફ 0 4 ઇન્ટુ 0 પ્લસ 12 0 વત્તા 12 એટલે 12 p ઓફ 1 4 ઇન્ટુ 1 12 એટલે 16 આ તો આપણે આલેખ પત્રમાં આવે જ નહીં એટલે આ લેવાય જ નહીં એટલે 16 થોડી તમારે આલેખ પત્રમાં આવવાનું એટલે તમારે નોટમાં જ આલેખ દોરવાનું તો માઇનસ 1 લઈએ 8 માઇનસ 2 લઈએ ને 4 માઇનસ 3 લઈએ તમને જવાબ ખબર જ છે જો એમનેમ બી આવી ગયો માઇનસ 3 લઈશું તો 0 આપણે તો શૂન્ય માઇનસ 3 છે તમે દાખલો ગણતા પહેલા જવાબ મેળવી લીધેલો છે ચલો હવે આપણે અહીંયા આલેખ દોરીએ છીએ આજે દ્વિઘાત ચાલુ નહીં કરું એકવાર તમે આ ઘરે લખી નાખો પછી દ્વિઘાત ચાલુ થશે કાલથી જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર કારણ કે આ મોટું પડે એક બે ત્રણ ચાર જોઈન્ટ થવાનું અમે કહો તો થઈએ મારે દ્વિઘાત આજે નથી શીખવાડવું બધું ભેગું ના થાય એટલા માટે કહું છું હવે દ્વિઘાત આવશે આ સુરેખ સિવાય ચલો ધ્યાન અહીંયા આ નોટમાં દોરવાનું છે તમારે પરીક્ષામાં પણ સપ્લિમેન્ટરીમાં જ હોય 0 12 માઇનસ 1 8 માઇનસ 2 4 અને માઇનસ 3 0 સીધી લાઈન જ આવે મારે માપ વગર દોરેલું હોય એટલે એવું દેખાય તમને તમારી લાઈન સીધી જ આવશે એટલે આપણો જવાબ આપણે કઈ આમ p ઓફ x p of x is equal to 4x plus 12 p of x is equal to 4x plus 12 નો આલેખ સુરેખા મળે છે જે x અક્ષને માઇનસ 3 0 બિંદુમાં છેદે છે માટે x = - 3 એ p ઓફ x નું શૂન્ય થાય
चलो भाई चलो भाई आम पूछव कोई नहीं मैं दाखिल गणियों जुओ तो तुम्हारी कई क्वेरी हो तो बोलो भाई तमने हूँ फरी एक बार कही दू कि तमारे दाखला में पहला जो अवयव पड़ता हो तो बीज गणित थी एक्स शोधी नाखवा तमने जवाब खबर पड़ी हे ए बिंदु तो आप लई लेवाई कि एक्स जगह ए बिंदु मूकशो तो जवाब जीरो ज आए एटले आ इजी मेथड थी तमने ख्याल आए भाई बधाने आम के नहीं खबर पड़ती ओके हजी एक दाखलो लीए थे દ્વિકા સાથે નથી લેતો કાલે લઈશું હજી એક દાખલો લઈ લઈએ આ દાખલો કોણ ગણાવશે ફટાફટ માટે x બરાબર 2/3 p of x બરાબર 3x - 2 નું શૂન્ય થાય તો આપણે જવાબ તો મળી ગયો પણ એને આલેખ દ્વારા દર્શાવી આપણે હા x p of x બરાબર 0 હા અહીંયા રકમ લખી નાખી p of x બરાબર 3x - 2 હોય 0 1 2 અને 2/3 પણ લઈએ અને માઈનસ 1 પણ લઈએ હા ચાર બે તૃતીયાંશ મૂકીએ એટલે ઝીરો માઇનસ એક મૂકીએ −2 1 4 0 −5 −6 1 2 3 4 5 −1 −2 −3 −4 −5 −6 −7 ચલો 0 − 2 0 − 3 પછી 1 1 2 4 2/3 0 2/3 મતલબ 0.6666 0.4 અંદાજિત મેં લઈ લીધું 2/3 0 − 1 − 5 મારી એક રેખા દોરી આપણે આમ આ રેખા એક્સ અક્ષ ને અહીંયા છે પી ઓફ એક્સ બરાબર પી એક્સ માઇનસ 2 આમ p of x બરાબર 3x માઇનસ 2 નો આલેખ એક રેખા મળે છે જે x અક્ષને અહીંયા છે આ બિંદુને અહીંયા આમ શું હતા 2/3 0 માં છે એવું કહેવાય માટે x બરાબર 2/3 છે p of x નું શૂન્ય છે એમ કહેવાય
બોલો ભાઈ, કોઈને પૂછવું છે? આપણે આ જ ટેવ પાડવાની, કારણ કે તમારે અહીંયા કિંમત મૂકીને દાખલો કરવાનો. આ ના કરો તો ચાલે, એટલે સીધું અહીંયા મોઢે થઈ જાય ને, 3 × 0 = 2 માઇનસ 2, 3 × 1 = 3 એટલે 3 × 2 = 6 એટલે 4, 3 × 2 = 3 એટલે 0, 3 × -1 −3 = 2 એટલે −5. ખ્યાલ આવી ગયો ભાઈ? બને ત્યાં સુધી વાય નહીં લખવાનું, અને લખવું હોય તો આવું લખી શકો તમે. ખ્યાલ આવ્યો? ખબર પડી ગઈ ભાઈ? હવે કોઈને કઈ પૂછવું છે ભાઈ? આ નોટ માં જ કરવાનું છે, આલેખ પત્ર માં નથી કરવા. બે તૃતીયાંશ મતલબ શું થાય? 2/3, 2/3 નો મતલબ શું થાય? 0.66666, 0.666 નો મતલબ શું થાય? 0.67. તો હવે આ તો અંદાજિત જ લેવાનું હોય. આ એક, આ 0, 1, 2, 3, 4, 5 ખાનાના આલેખ છે. તો આટલું અડધું જે હોય ને, 0.5 થયું, એટલે આ જે જવાબ આવે 0.67 જેવું થાય. એટલે અંદાજિત આ લઈ લેવ, કરી એક લાઈન બનતી જશે, એ જગ્યાએ તારે અહીંયા પોઈન્ટમાં 0.666 લખી રાખવા. ખબર પડી ભાઈ? અને જો ભાઈ, ઘણા ધૈર્ય માની, તમે લોકો 10-10, 12-12 મિનિટ મોડા જોઈન થાવ છો ભાઈ, આ યોગ્ય નથી ભાઈ આ ભણવામાં. એમ એટલે જોઈન ટાઈમ સરસ થઈ જવાનું. હોમવર્ક 2 વાર કરવાનું. કાલે દ્વિઘાત બહુ બધી ચાલશે, બહુ મજા આવશે. એનો આલે કમ્પલસરી આવો જ આવશે. આમ અથવા તમને જવાબે ખબર હશે, બધું ખબર હશે, ખાલી આલેખમાં દેખાડવાનું રહેશે. કાલે જોઈશું. આ હોમવર્ક કરશો તો મજા આવશે તમને. હોમવર્ક 2 વાર કરવાનું, એકવાર ક્લાસ વર્કમાં, એકવાર હોમવર્કમાં. હવે કોઈને પૂછવું છે? કોઈને પૂછવું છે ભાઈ? ના સર. નીવ તારે મંગળ ગુરુ હોય છે ભાઈ?